સ્વામિનારાયણ. આવો આવો, બેસો. અમે તો આ નિષ્ઠાના ભાણાને રમાડવા આવ્યા છીએ. ખરેખર તમારી ધીરજ અને શ્રદ્ધા ફળી હો. કેટલો ડાયો લાગે છે, કેટલો સરસ દેખાય છે નહીં? હા હો. અને જો કોઈની નજર ના લાગે એટલા માટે જ આ મેસની ડબ્બી અને હાથમાં પહેરવાના નજરિયા લાવી છું. લે નિષ્ઠા, આજે જ પહેરાવી દેજે હો. અરે, જેના પર મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ અને મારા ગુરુ મહંત સ્વામી મહારાજની નજર પડી જાય ને, એને વળી નજર કોની લાગે? એ તો તમે જ માનો, પણ હું તો સારી રીતે દાંત આવે ને બીમાર ના પડે તેવો દોરો લાવી છું. લો, બાંધી દેજો હો. અરે માયા માસી, શું દોરો બાંધે તેને જ દાંત આવે? હાથી ક્યાં દોરો બાંધવા જાય છે? તોય તેને કેટલા મોટા મોટા દાંત આવે છે, અને તે પાછા કિંમતી. કોઈ માણસને જીવન દરમિયાન દાંત જ ન આવ્યા હોય તેવું જોયું છે? તેવો કોઈ રેકોર્ડ નોંધાયો હોય તો કહો. જુઓ માયાબેન, આ ભગવાને આંખ, કાન, જીભ, હાથ, પગ સહિત આટલું સુંદર શરીર આપ્યું, તો શું દાંત નહીં આપે? હાય હાય, આ તો હજુ એવા ને એવા જ રહ્યા. મને તો થોડા મહિનાઓ પહેલા જ અનુભવ થયો હતો. નિષ્ઠાને દિવસો રહ્યા છે તેવી ખબર પડી એટલે હું રતવાનો દોરો અને ભર દોરી લઈને આવી હતી. ત્યારે તે શું કહ્યું હતું નિષ્ઠા? જેને પ્રગટ ભગવાન મળ્યા તેને બીજા કોનો ભર હોય? એટલે હું તો એવું ગાતી હતી કે કોઈ બીજાનો ના રહ્યો હાર રે સ્વામી મળવાથી, એક સ્વામી નારાયણ ગાવું રે સ્વામી મળવાથી. એટલે જ આ વખતે હું દોરો બરો કાંઈ નથી લાવી. એમેય તમે તો મારા સંબંધી થાવ એટલે પગના કડા અને સોનાની બુટ્ટી લાવી છું. હાય હાય, ગળું તો સમજ્યા, પણ બુટ્ટી? અરે, આ નિષ્ઠાને તો ભાણી નહીં પણ ભાણ્યો છે, ભાણ્યો. માયાબેન, તમે ત્યારે એવા ને એવા જ રહ્યા ને. તમને ખબર નથી અત્યારે બ્લેક મેજિક નું પ્રમાણ કેટલું વધી ગયું છે? એ લોકો તેમની સાધના કરવા નર બલી આપે. એટલે આ છોકરાઓને ઉઠાવી જાય છે ને, પણ કાન બિંધાવી બુટ્ટી પહેરાવી દઈએ એટલે તે ખંડિત થઈ ગયો કહેવાય. પછી તે બલી માટે ના ચાલે. જો, અમે તો એવી કોઈ અંધશ્રદ્ધામાં માનતા જ નથી. હાય હાય, એ કહે તે બધી શ્રદ્ધા અને અમે કહીએ તે અંધશ્રદ્ધા. વાહ ભાઈ વાહ. અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે તેમ શું સિંહનો માલ શિયાળિયા ખાઈ શકે? અરે, મારા સ્વામીની મરજી વગર પ્રકૃતિ પુરુષ સુધી કાર કર્માથી કોઈની તાકાત નથી કે અમારો વાળ પણ વાંકો કરી શકે. હાય હાય, ફેલ ગયા આપણે, ફેલ, ટોટલી ફેલ ગયા આપણે. માયાબેન, પેલી માયા પણ પેટ ફૂટે છે જે. આ જીવ મારા હાથમાંથી ગયો, મારા હાથ